હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે શરદ પૂર્ણિમા માટે દૂધપૌવા બનાવશું। એવું માનવામાં આવે છે કે શરદ પૂનમના દિવસે જો રાત્રે તમે દૂધપૌવા ચાંદાની નીચે મૂકીને ખાઓ તો આખું વરસ શરીર સારું રહે છે। દૂધપૌવા બનાવવા ખૂબ જ સરળ છે, ખૂબ જ ઓછા સમયમાં અને ઓછી સામગ્રીમાં એ બની જાય છે। તો તમે પણ આ શરદ પૂર્ણિમાએ આ દૂધપૌવાને ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। દૂધપૌવા બનાવવા માટે આ પેનમાં આપણે 600 ml એટલે કે 3 કપ જેટલું મલાઈવાળું દૂધ એડ કરી દઈશું। અને હવે આ દૂધમાં આપણે એક ઉભરો આવવા દઈશું। દૂધ સારી રીતે ગરમ થઈ ગયું છે અને આમાં એક ઉભરો પણ આવી ગયો છે। તો હવે આપણે આમાં કેસરવાળું દૂધ એડ કરી દઈશું। એક ચપટી જેટલા કેસરને મેં એક મોટી ચમચી ગરમ દૂધમાં 20 મિનિટ પહેલાં પલાળી દીધું હતું। 5 મોટી ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરીને ફરીથી આપણે આને મીડિયમ ફ્લેમ ઉપર 3 મિનિટ માટે ઉકાળશું। મીડિયમ ફ્લેમ પર 3 મિનિટ માટે મેં દૂધને ઉકાળ્યું છે। આપણે દૂધને એકદમ વધારે ગાઢું નથી કરવાનું। તો હવે આની અંદર 1/3 કપ જેટલા પૌવા એડ કરી દઈશું। પૌવાને મેં સારી રીતે ધોઈને લીધા છે। આપણે આને પલાળવાની જરૂર નથી, બસ એક વખત ધોઈને એડ કરીશું। જે બટાકા પૌવાના પૌવા આવે છે એ જ મેં એડ કર્યા છે। તો ફરીથી 2 મિનિટ કૂક કરશું। પૌવા એડ કર્યા પછી ફરીથી મેં 2 મિનિટ માટે એને ઉકાળ્યું છે અને પૌવા પણ સરસ ઉપર આવી ગયા છે। તો હવે આપણે આમાં ચોપ કરેલા બદામ એડ કરીશું 1 મોટી ચમચી જેટલી। ચોપ કરેલા પિસ્તા એડ કરીશું 1 મોટી ચમચી જેટલા અને 1/4 ટીસ્પૂન જેટલું ઇલાયચી પાવડર એડ કરીશું અને ફરીથી આપણે આને 1 મિનિટ માટે કૂક કરીએ। 1 મિનિટ થઈ ગઈ છે અને આપણા દૂધપૌવા હવે બનીને તૈયાર છે। ગેસની ફ્લેમ બંધ કરીને આપણે આને સર્વ કરી લઈએ। તમે ચાહો તો દૂધને પહેલેથી થોડુંક ગાઢું કરીને ફ્રીજમાં ઠંડુ થઈ જાય પછી અંદર પલાળેલા પૌવા એડ કરીને પણ દૂધપૌવા બનાવી શકો છો। પણ એ રીતે ખૂબ જ પતલા બને છે, એટલે મને આ જ રીત વધારે પસંદ છે। હું હંમેશા આ જ રીતે બનાવું છું। દૂધપૌવાને મેં બદામ, પિસ્તા અને કેસરના તાંતણાથી ગાર્નિશ કરી લીધા છે। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। સબસ્ક્રાઈબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવી દો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।